રકમ ધ્યાન આપો, fx = 3x² + 4x + 5 હોય તો x ની કઈ કિંમત માટે f'x = f"x થશે, એ તમને એવું પૂછ્યું છે. તો પહેલા તો રકમને સમજી કે કરવાનું છે આની અંદર, તો પહેલા તો x ની કિંમત શોધવાની છે, એ તો કન્ફર્મ થઈ ગયું કે x = આન્સર આવશે. પણ એમાં સિચ્યુએશન એટલે કે જે હિન્ટ જે છે ને, એ આ જે છે એ તમારી હિન્ટ છે, એની મદદથી તમે આગળ વધી શકશો. અને એ હિન્ટ ની અંદર તમને શું કીધું છે કે પહેલા તો f'x લાવો, f'x મીન્સ પ્રથમ વિકલન, એટલે કે આપેલી સંખ્યાનો પહેલા તમે પ્રથમ વિકલન લાવો, પછી સામે સાઈડ કીધું છે f"x, તો ત્યાંથી ખબર પડે છે કે એ જ નું દ્વિતીય વિકલન મેળવો, બરાબર છે, અને પછી એ પ્રથમ વિકલન ના આન્સર ને અને દ્વિતીય વિકલન ના આન્સર ને ઇક્વલ ટુ મૂકો અને પછી બી એને સોલ્વ કરો, આગળ વધારો અને x ની કિંમત સુધી પહોંચો, એવું કહેવા માંગે છે. તો સૌથી પહેલા તો આપણે આ બે સ્ટેપ તો પૂરા કરવા જ પડશે, પ્રથમ વિકલન મેળવો અને દ્વિતીય વિકલન મેળવો. તો પહેલા તો સ્ટાર્ટ કરીએ છીએ. હવે આ એકદમ સિમ્પલ સોલ્વર જેવી તમને રકમ આપી છે, આમાં કશું રૂટ નથી આપ્યું, કશું છેદમાં નથી આપ્યું, ના ભાગાકારનો નિયમ લાગે છે, ગુણાકારનો નિયમ લાગે છે, સિમ્પલ એકદમ સિમ્પલ દાખલો છે. સ્ટાર્ટ કરીએ છીએ. f'x is equal to 3 એના ગુણ્યા 2 x ની 2 - 1 ઘાત વત્તા એ એક ઘાત સમજીએ, 4 ગુણ્યા 1 x ની 1 - 1 ઘાત વત્તા 5 એટલે કે સંખ્યાનું વિકલન 0. તો f'x is equal to 3 2 = 6 અને x ની 2 - 1 એટલે કે 1 વત્તા 4 એક 4 x ની 0 ઘાત, અને પેલો 0 લખવાની હવે આપણે જરૂર હતી નથી. તો f'x is equal to 6x plus 4 આવું લખાશે. ધીમે ધીમે ટેવાઈ જવાનું તમારે, એક x ની 0 ઘાત હોય એટલે કટી જ જશે, સીધી હટાઈ દીશે અને એને વગરની સંખ્યા મૂકી દીશે. તો આ તમારું બની ગયો ફર્સ્ટ આન્સર. આ જે છે ફર્સ્ટ આન્સર બની ગયો. સામે સાઈડ એટલે દ્વિતીય વિકલન કરવા ટ્રાય કરીએ. તો અહીંથી f ડબલ ડેશ x મેળવવા ટ્રાય કરીએ છે, ફરીથી આ જ રકમને વિકલન કરીએ છે, આ રકમ બની ગઈ માની, તો 6 એના ગુણ્યા 1 x ની 1 - 1 ઘાત વત્તા સંખ્યા એટલે 4 નું વિકલન 0. તો f ડબલ ડેશ x is equal to 6 એકા 6 x ની કેટલી ઘાત, તો કે 0 ઘાત, અને પેલું 0 લખવાની જરૂર નથી, એટલે કે f ડબલ ડેશ x નો જવાબ શું આવશે, તો કે 6 આવશે. આ તો નીકળી જશે ને, બંધ થઈ જશે, એટલે શું આવશે, 6 આવશે. અને એને આપણે પરિણામ નંબર શું કહી દઈએ છે, 2 કહી દઈએ છે. તારી પરિણામ નંબર 2 જે તમારે સામે જે છે એ પરિણામ નંબર 2 કહી. અને હવે તમને શું કરવાનું કીધું છે, તો કે પરિણામ નંબર 1 ઇક્વલ ટુ પરિણામ નંબર 2 મૂકો એવું કહી રહ્યા છે, એટલે કે આ અને આને સામ સામે મૂકો. તો આપણે અહીંયા આગળ લખીએ છે જે કીધું છે એને ફોલો કરીએ છે. f'x = f"x મેળવવાનું કીધું છે, તો સ્ટાર્ટ કરીએ. f'x is equal to f"x મૂકતા f'x ની કિંમત શું છે, તો કે 6x + 4 છે. તો અહીંયા લખીશું 6x + 4 is equal to f"x ની કિંમત શું છે, 6 છે, અહીં મૂકી દઈશું 6. હવે આમાંથી x ને છૂટો પાડવાનો છે, તો આપણે x ને એકલો પાડતા જઈએ, એટલે કે આને અહીંયા અહીંયા રાખીએ અને સામે લઈ જાઓ, તો શું થશે, 6x is equal to 6 plus 4 સામે જઈને minus 4, એટલે કે 6x is equal to 6 માંથી 4 બાદ કરશો એટલે કે 2. અને હવે x ને છૂટો પાડવો છે આપણે, તો અહીંયા છવડો ગુણાકારમાં જે જતો રહેશે ભાગાકારમાં, તો x is equal to શું થશે, 2 ભાગ્યામાં 6, એટલે કે x is equal to છેદુડાડીએ તો 2 એકા 2 2 3 ને 6 એટલે કે 1/3, તો x = 1/3 કિંમત આવે.